હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગુજરાતી રસોઈની રંગતમાં। આજે આપણે બનાવીશું એકદમ ચટપટા મસાલા સાથે મમરાનો નવો અને ટેસ્ટી નાસ્તો। આ નાસ્તો એકદમ ઓછા તેલમાં અને ઓછા સમયમાં બનીને તૈયાર થાય છે। તો ચાલો રેસીપી શરૂ કરીએ। તો હવે સૌથી પહેલાં મમરાનો ચટપટો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલા મમરા લીધા છે। જો તમારી પાસે મમરા ના હોય તો તમે જાડા પૌવા પણ લઈ શકો છો। હવે આ મમરામાં 2 કપ જેટલું પાણી ઉમેરીશું અને 10 મિનિટ માટે પલળવા દઈશું, જેથી મમરા એકદમ સરસ સોફ્ટ થઈ જાય। હવે બીજા બાઉલમાં 1 કપ ઝીણો રવો લઈશું। જો તમારી પાસે રવો ના હોય તો સૂજીને મિક્સરમાં દળીને પણ લઈ શકો છો। હવે તેમાં અડધા કપ જેટલું દહીં ઉમેરીશું અને અડધો કપ પાણી ઉમેરીશું। જો દહીં ના હોય તો તમે 1 કપ છાશ પણ લઈ શકો છો। 2 કપ મમરા સામે 1 કપ રવો લેવાનો, તે માપ પરફેક્ટ છે। હવે આ મમરા અને સૂજી બંનેને 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું। હવે રવો અને મમરા બંને સરસ રીતે પલળી ગયા છે। મમરામાંથી બધું જ પાણી નિતારીને અલગ કરી લઈશું। ત્યારબાદ મિક્સર જારમાં પલાળેલા મમરા અને રવો ઉમેરી દઈશું। હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 5 કપ જેટલું પાણી ઉમેરીશું। ઢાંકણ બંધ કરીને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું। ધ્યાન રાખવું કે બેટર વધારે પાતળું ન થઈ જાય। હવે આ ખીરું એક બાઉલમાં કાઢી લઈશું। તો તમે જોઈ શકો છો કે ખીરું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે। હવે તેને થોડી વાર ફેંટી લઈશું। હવે આ ખીરાને આપણે 10 મિનિટનો રેસ્ટ આપીશું। ત્યાં સુધી આપણે એક ચટપટો મસાલો બનાવી લઈશું। તો અહીંયા મેં 4 નંગ જેટલા બાફેલા બટેકા લીધા છે, તેને સરસ રીતે મેશ કરી લઈશું। હવે તેમાં 2 નંગ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું। જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાની। હવે લીલા મરચાં અને ઝીણા સમારેલા કોથમીરના પાન ઉમેરીશું અને હવે હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। મસાલાને એકદમ ચટપટો બનાવવા માટે 1 ચમચી ખાંડ અને 1 ચમચી લીંબુનો રસ ઉમેરીશું। તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ લઈ શકો છો। હવે આ બધું બરાબર મિક્સ કરી લેવાનું અને હવે આ મસાલાને હાથમાં થોડોક લઈને ટિક્કીનો શેપ આપી દેવાનો। તો હવે આ રીતે નાની નાની ટિક્કીઓ તૈયાર કરી લઈએ। અને હવે આ રીતે નીચેથી પહોળી વાટકી હોય તેવી વાટકી લઈશું। હવે વાટકીને 2 ટીપા તેલથી ગ્રીસ કરી લેવાની। હવે તૈયાર કરેલા બેટરમાં 1 પાઉચ ઈનો ઉમેરીશું અને ઉપર 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું। ગ્રીસ કરેલી વાટકીમાં 1 ચમચો બેટર ઉમેરીશું અને તેની ઉપર તૈયાર કરેલી ટિક્કી હળવા હાથે મૂકી દઈશું। ટિક્કીને વધુ પ્રેસ નથી કરવાની। ફરી ઉપરથી થોડુંક બેટર ઉમેરી દઈશું। વાટકીમાં થોડી જગ્યા ખાલી રાખવી, જેથી કરીને નાસ્તો ફૂલી શકે છે।
હવે ઉપરથી થોડુંક લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું. હવે મેં અહીંયા ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો એ પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આ રીતની કાણાવાળી ડીશ મૂકી દઈશું અને હવે તૈયાર કરેલી વાટકીઓ આમાં ગોઠવી દઈશું. અને આને 10 થી 15 મિનિટ સ્ટીમ થવા દઈશું. તો હવે 15 મિનિટ થઈ ગઈ છે અને આપણે નાસ્તો ચેક કરી લઈએ. તો હવે આ રીતે ચપ્પાથી ચેક કરી લેવાનો. તો હવે નાસ્તો એકદમ સરસ થઈ ગયો છે. હવે વાટકીને બહાર કાઢીને એકદમ સરસ ઠંડી થવા દઈશું. હવે ઠંડી થયા પછી ચપ્પાની મદદથી કિનારી અલગ કરી લેવાની અને નાસ્તાને વાટકીમાંથી બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે નાસ્તો કેટલો સોફ્ટ અને અંદરથી મસાલેદાર બન્યો છે. અને આ મમરાનો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો તૈયાર છે, જે નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવે છે. તમને મારી આજની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલું બેલ આઇકન દબાવજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.